દીવના બે પોલીસ કર્મી દ્વારા સ્વૈચ્છિક નિવૃત્તિ સેવાનિવૃત્તિ માંગતા પોલીસ સ્ટાફ દ્વારા ભાવપૂર્વક વિદાય આપવામાં આવી. પીએસઆઈ દીપક વાજા અને હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્ર સોમચતે દીવ જિલ્લા એસપી અનુજકુમારના વરદ હસ્તે સન્માનિત કરી વિદાયમાન કરાયા. દીવ પોલીસ હેડક્વાર્ટર કુદમના સભાખંડ ખાતે પીએસઆઈ દીપક વાજા અને હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્ર સોમચંદ દ્વારા સ્વૈચ્છિક સેવા નિવૃત્તિ માંગતા દીવ પોલીસ સ્ટાફ દ્વારા ભાવપૂર્વક વિદાય આપવામાં આવી. દીવ પીએસઆઈ દીપક વાજા 1982થી લઈને અત્યાર સુધી એમ કુલ 39 વર્ષ પોલીસ તરીકે ફરજ બજાવી. તેઓએ દમણ ખાતે પણ ફરજ બજાવી હતી. સાથે જીતેન્દ્ર સોમચંદે પણ 1986થી પોલીસ વિભાગમાં ફરજ બજાવી. દીવ પોલીસ સ્ટાફ દ્વારા હેડક્વાર્ટર કુદમના સભાખંડમાં વિદાય સમારંભ યોજવામાં આવ્યો. આ પ્રસંગે દીવ જિલ્લા એસપી અનુજકુમારના કરકમલો દ્વારા શાલ ઓઢાડી સ્મૃતિ ચિહ્ન તેમજ ભેટ અર્પણ કરી બંને પોલીસ કર્મીઓને સન્માનિત કરવામાં આવ્યા. સાથે ઉપસ્થિત તમામ પોલીસ કર્મીઓ દ્વારા પુષ્પગુચ્છ અને પુષ્પો આપી બંનેને ભાવપૂર્વક વિદાય આપવામાં આવી. આ પ્રસંગે દીવ પીએસઆઈ પંકેશ ટંડેલે બંને વિદાય લેનાર પોલીસ કર્મીઓને કાર્યશૈલી પર પ્રકાશ પાડ્યો હતો તેમજ આગળનું જીવન તંદુરસ્ત તેમજ પારિવારિક જીવન સારું રહે તે માટે શુભકામના પાઠવી હતી. બંને પોલીસ કર્મીઓએ પોતાના સેવાકાળ દરમિયાન કરવામાં આવેલ કામગીરીઓ અને અનુભવો પ્રસ્તુત કર્યા. ત્યારબાદ દીવ જિલ્લા એસપી અનુજકુમારે જણાવ્યું કે ડિપાર્ટમેન્ટને બંને પોલીસ કર્મીઓની કમી ખટકશે. વધુમાં બંને પોલીસ કર્મીઓની કામગીરી અને બહાદુરીથી ફરજ નિભાવનાર પર પ્રકાશ પાડી તેઓનું તંદુરસ્ત સ્વાસ્થ્ય તેમજ પારિવારિક જીવન સારું રહે તે માટે ઈશ્વર પાસે પ્રાર્થના કરી. આ પ્રસંગે પીએસઆઈ પુનિત મીણા સહિત સંપૂર્ણ પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહી બંને પોલીસ કર્મીઓને ભાવપૂર્વક વિદાય આપવામાં આવી. મીનાક્ષી ગઢવી, ZSTV દીવ.